स्टूडेंट्स, आई एम दीपिका प्रजापति फ्रॉम कंप्यूटर डिपार्टमेंट एंड नाउ टुडे वी आर गोइंग टू डिस्कस अबाउट गेट टाइप एंड सेट टाइप फंक्शन इन अ पीएचपी। सो फर्स्ट ऑफ ऑल, गेट टाइप फंक्शन एंड सेट टाइप फंक्शन हाउ टू यूज इन अ पीएचपी लैंग्वेज। गेट टाइप इज नथिंग बट ऑब्टेनिंग अ डेटा टाइप ऑफ अ वेरिएबल। सो फर्स्ट ऑफ ऑल, what is the get type function in a php? Get type function return a data type of a variable. We all are know php is a known as a loosely typed language. So why it's called loosely typed language? Because in a php language no any data type mention as a variable, karan ki data type koi pan variable ni php language ma declaration karvani aavti nathi. So it's known as a PHP is a loosely typed language. So get type function return a data type of variable. Means ke koi par apne variable declare kariye chhe and initialize kariye chhe with its value. To any data type jare apne as a run time e show thavi hoy tyare get type function no use karisho. So return type can be any valid PHP data type like a integer, double, string, object, boolean, etc. So how to declare a get type function in a PHP with its syntax? So any syntax che, first of all define a string get type function and a bracket ma any type variable name. To eno example joye to vadhare idea avse. Example ma first of all define a variable with its initialized value. To first of all main variable declare karyo che dollar sign a is equals to 10. तो अहीं जो कोई डेटा टाइप आपने मेंशन नहीं करी, डिफाइन नहीं करी, नो एनी डेटा टाइप मेंशन एज अ वेरिएबल ए, बट द वेरिएबल ऑफ ए डिक्लेयर अ वैल्यू 10, 10 इज अवर इंटीजर वैल्यू। सेकंड वेरिएबल डिक्लेयर एज अ बी इज इक्वल्स टू कंटेन द वैल्यू इज स्ट्रिंग हेलो। थर्ड वन इज सी, वैल्यू इज डिफाइन एज द डबल वैल्यू बिकॉज हियर गिवन द वैल्यू इज अ पॉइंटिंग वैल्यू 56.23। And then next variable declare with its value is a true. So true is nothing but our boolean value. હવે જે આપણે variableની value initialize કરાવડાઈ છે એમાં કોઈ જ data type આપણે mention નથી કરી. But જો આપણે at a run time દરેક variableની value આપણે જે આપી છે એ પ્રમાણે data type જોઈતી હોય તો એના માટે હવે આપણે કયું function જોઈએ? Get type function. તો get type function માટે પહેલાં આપણે syntax જોઈએ, એ પ્રમાણે સ્ટ્રિંગ આપણે પહેલાં પ્રોવાઈડ કરવાની છે, એના પછી આપવાની છે ગેટ ટાઈપ ફંક્શન અને બ્રેકેટની અંદર એની ટાઈપ ઓફ વેરિયેબલ નેમ કે જેને તમારે ડેટા ટાઈપ મેન્શન થઈને એટ અ રન ટાઈમે શો થવી જોઈએ એ બ્રેકેટની અંદર ડિફાઈન કરવાનું છે. તો પહેલાં આપણે સ્ટ્રિંગ તરીકે શું આપ્યું છે? ઇકો, ધેન ગેટ ટાઈપ એન્ડ બ્રેકેટમાં આપણે શું જોઈએ છે? 10ની વેરિયેબલ વેલ્યુ જે છે 10, એની આપણે ડેટા ટાઈપ જોઈએ છે. તો એને આપણે શું કરીશું? ઇનિશિયલાઇઝ કરાવડાઈશું ગેટ ટાઈપની સાથે. સો ફર્સ્ટ ઓફ ઓલ ગીવન અ ઇકો ગેટ ટાઈપ બ્રેકેટની અંદર ડોલર સાઇન એ, જે આપણને એઝ અ આઉટપુટ તરીકે શું આપશે? ઇન્ટીજર. નેક્સ્ટ ગેટ ટાઈપ બી આપીએ. બીમાં શું આપ્યું છે? સ્ટ્રિંગ. તો એટ અ રન ટાઈમે આઉટપુટમાં આપણને જોવા મળશે સ્ટ્રિંગ. ધેન ગેટ ટાઈપ સી. એટ અ રન ટાઈમે આપણને સીની અંદર કઈ વેલ્યુ પ્રોવાઈડ કરેલી છે? ડબલ. વાય? બિકોઝ ઇટ્સ અ 56.23 આપણી ડબલ ડેટા ટાઈપ છે. તો એટ અ રન ટાઈમે આપણને ડબલ શો થશે. ધેન ઇકો ગેટ ટાઈપ ડોલર સાઇન ડી. ડીમાં આપણને એઝ અ બુલિયન આપી છે. તો એટ અ રન ટાઈમે આપણને શું જોવા મળશે? બુલિયન વેલ્યુ. હવે જે રીતે ગેટ ટાઈપ ફંક્શન આપણને ડેટા ટાઈપ આપે છે ઓફ અ વેરિયેબલની, એ જ રીતે હવે શું કરવાનું છે? નેક્સ્ટ સેટ ટાઈપ ફંક્શન જોવાનું છે. તો સેટ ટાઈપ ફંક્શન શું કરશે? કે ઓલરેડી આપણે જે ડેટા ટાઈપ્સ પ્રોવાઈડ કરીએ છીએ એને આપણે અલ્ટરનેટ કરીને બીજી ડેટા ટાઈપ આપવી છે. તો મીન્સ ફોર એક્ઝામ્પલ કે પહેલાં આપણે ડેટા ટાઈપ આપી હશે એની 10 એઝ અ ઇન્ટેજર, અને એ જ ઇન્ટેજરની વેલ્યુ આપણે એટ અ રન ટાઈમે સ્ટ્રિંગમાં જોઈએ છે. તો ઇન્ટેજરની વેલ્યુ સ્ટ્રિંગમાં સેટ કરવાની છે, તો એના માટે કયું ફંક્શન યુઝ થશે? એઝ અ સેટ ટાઈપ ફંક્શન. સો સેટ ટાઈપ ફંક્શન ઇઝ યુઝ ટુ સેટ ટાઈપ ઓફ અ વેરિયેબલ. મીન્સ કે પહેલેથી જે આપણે ડેટા ટાઈપ ડિક્લેર કરી છે એને આપણે
અલ્ટરનેટિવ ડેટા ટાઈપ સાથે સેટ કરવી હોય તો એના માટે આપણે સેટ ટાઈપ ફંક્શનનો યુઝ કરીશું. સો એની વેલિડ ડેટા ટાઈપ ઇન અ પીએચપી કેન બી સેટ. ઇટ રિટર્ન્સ ટ્રુ ઓન અ સક્સેસ, અધરવાઇઝ ફોલ્સ ઓન અ ફેલર. જો આપણે સક્સેસફુલી ડેટા ટાઈપને સેટ કરી શકીશું તો એ આપણને ટ્રુ રિટર્ન કરશે, અધરવાઇઝ ફોલ્સ રિટર્ન કરશે. સો સિન્ટેક્સ એની શું છે? બુલ મીન્સ હિયર નથિંગ બટ અ વન ટાઈપ ઓફ સ્ટ્રીંગ, then given a set type function and into bracket we define any type of variable and we want to send any type of variable then you write string type. So next example જોઈએ. જો અહીંયા ફર્સ્ટ ઓફ ઓલ મેં ડોલર સાઇન એ ઇઝ ઇક્વલ્સ ટુ ડબલ કોટેશનમાં બી એ આર એઝ અ સ્ટ્રીંગ ડેટા ટાઈપ આપશે. સેકન્ડ છે બી ઇઝ ઇક્વલ્સ ટુ ટ્રુ, ટ્રુ આપણને બુલિયન પ્રોવાઈડ કરશે. નેક્સ્ટ ઇકો ગેટ ટાઈપ ડોલર સાઇન એ, ઇકો ગેટ ટાઈપ ડોલર સાઇન બી. તો જ્યારે પણ આપણે પહેલાં ડેટાની ડેટા ટાઈપ ગેટઅપ કરાવડાવીશું, ઓપ્ટેન થશે, એ શું આવશે? પહેલાં સ્ટ્રીંગ હશે એન્ડ સેકન્ડ બુલિયન મળશે. બટ હવે જે સ્ટ્રીંગ જે છે, સોરી, એઝ અ બી ટ્રુ છે, એ બુલિયન છે, જેની મારે ઇન્ટેજર ડેટા ટાઈપ જોઈએ છે. તો હું શું કરાવડાવીશ? સેટ ટાઈપ એ એઝ અ ઇન્ટેજર. હવે જો પહેલાં આપણી ડેટા ટાઈપ એઝ અ સ્ટ્રીંગ હતી, જેને આપણે સેટ કરવાની છે એઝ અ ઇન્ટેજર. સેમ થિંગ બી આપણી શું છે? બુલિયન છે. બટ એની આપણે શું જોઈએ છે? ડેટા ટાઈપ શું સેટ કરવાની છે? એઝ અ સ્ટ્રીંગ. તો પહેલાં આપણે સેટ ટાઈપ ફંક્શનમાં ડોલર સાઇન એ ડિફાઇન કરીશું અને એની જે આપણે સેટ ટાઈપ ઓફ ડેટા ટાઈપ જોઈએ છે એ મેન્શન કરીશું. સો સેટ ટાઈપ ઓફ એ એઝ અ ઇન્ટીજર એન્ડ સેટ ટાઈપ ઓફ બી એઝ અ સ્ટ્રીંગ. અને ફરીથી એને ગેટઅપ કરાવડાવીશું. એટલે પહેલાં જે આપણને મળતી હતી ગેટ ટાઈપ એની અંદર વેલ્યુ, એ સેકન્ડ ટાઈપ જ્યારે આપણે સેટ ટાઈપ કરીશું એના પછી ફરીથી આપણે એને ગેટ ટાઈપ કરાવડાવવી પડશે. એટલે આપણને એ એઝ અ ઇન્ટીજર પ્રોવાઈડ થશે અને બી એઝ અ સ્ટ્રીંગ પ્રોવાઈડ થશે. હવે એનું આપણે કોડિંગ જોઈ લઈએ. સેમ જે રીતે આપણે એક્ઝામ્પલની અંદર જોયું, તો નોટપેડ અધરવાઇઝ નોટપેડ પ્લસ પ્લસની અંદર યુ ઓલ આર રાઇટ ધીસ ટાઈપ ઓફ પ્રોગ્રામ. ફર્સ્ટ ઓફ ઓલ ડિફાઇન ધ પીએચપી all variable with its initialization value. First of all given a is equals to 10 as a integer, b hello as a string, c as a double, d is equals to true as a boolean. All variable define as its value and then echo get type dollar sign a break statement, new echo get type dollar sign b break statement, then echo get type dollar sign c and so. હવે આપણે આ જે ગેટ ટાઈપ મળી છે એમાં આપણે બી અને ડીની ડેટા ટાઈપ સેટ કરવાની છે, ઇટ મીન્સ અલ્ટરનેટ કરવાની છે. તો બીની ડેટા ટાઈપ જોવા જઈએ તો ફર્સ્ટ ઓફ ઓલ આપણને એઝ અ સ્ટ્રીંગ જોવા મળે છે, જે આપણને શું જોઈએ છે? ઇન્ટીજર વેલ્યુ. એના પછી ડીમાં આપણને શું આપ્યું છે? બુલિયન, જે આપણને, સોરી, ડીમાં આપણને બુલિયન આપ્યું છે જેની મારે જોઈએ છે સ્ટ્રીંગ ડેટા ટાઈપ, એન્ડ બીમાં આપણને સ્ટ્રીંગ છે જેની જોઈએ છે મારે ઇન્ટીજર ડેટા ટાઈપ. તો સેટ કર્યા પછી પણ ફરીથી એને ગેટ કરાવડાવવી પડશે. વાય? બીકોઝ ફર્સ્ટ ઓફ ઓલ ગીવન અ બી એઝ અ સ્ટ્રીંગ ડેટા ટાઈપ એન્ડ નાવ વી સેટ બી એઝ અ ઇન્ટીજર ડેટા ટાઈપ. સો ફરીથી એને ગેટ ટાઈપ કરાવડાવીશું. એન્ડ સેકન્ડ ડી જે આપણને બુલિયન આપી છે એને આપણે એઝ અ સ્ટ્રીંગ તરીકે સેટ કરી છે, તો એને ફરીથી ગેટ કરાવડાવવી પડશે. સો ઇકો ડોલર સાઇન બી એન્ડ બ્રેક સ્ટેટમેન્ટ ડોલર સાઇન ડી બંનેને આપણે એટ અ રન ટાઈમે શો થવા માટે પ્રિન્ટ કરાવડાવીશું. એટલે આપણને આ રીતનું આઉટપુટ જોવા મળશે. જો પહેલાં આપણને જે રીતે વેલ્યુ ઇનિશિયલાઇઝ થઈ છે એ પ્રમાણે ગેટ ટાઈપની અંદર ડેટા ટાઈપ ઓફ વેરિયેબલ મળે છે અને એના પછી જે આપણે સેટ કરાવડાવી છે બી અને ડીની, એ પ્રમાણે આપણને બી અને ડીની વેલ્યુ મળે છે. Okay, so dear all students, if anyone have a doubt, then please comment on Google Classroom. I hope you all are easily understand from this PPT video.